નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો જંગ જ્યારે જામ્યો છે ત્યારે અમરેલી તાલુકાની અંદર તાલુકા પંચાયતની 18 સીટ અને જિલ્લા પંચાયતની 4 સીટ, જેમાં કોંગ્રેસ પક્ષના 18 તાલુકા પંચાયત સીટના ઉમેદવારો અને 4 જિલ્લા પંચાયત સીટના ઉમેદવાર, એટલે કે ટોટલ 22 ઉમેદવારો ચૂંટણીના જંગમાં છે, એ મેદાનમાં છે. કૌશિક વેકરિયા જ્યારે ગુજરાતના મિનિસ્ટર હોય અને અહીંના ધારાસભ્ય હોય, ત્યારે આ કૌશિક વેકરિયાની કૌરવ સેનાએ તાલુકા પંચાયતના 18 ઉમેદવાર અને અમારા જિલ્લા પંચાયતના 4 ઉમેદવાર, 22 ઉમેદવારોને ખરીદવાની, તોડવાની, દબાવવાની પૂરેપૂરી કોશિશ છે એ કરી લીધી. પણ હું સલામ કરું છું અમારા કોંગ્રેસ પક્ષના તાલુકા પંચાયતના 18 ઉમેદવાર, અમારા જિલ્લા પંચાયતના અમરેલી તાલુકાના 4 ઉમેદવારોને, કે આ ભાજપની તાનાશાહી સામે, આ ભાજપ સામે, ભાજપના નેતાઓ સામે શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી છતાં પણ અમારા 18 તાલુકા પંચાયતના ઉમેદવાર અને 4 જિલ્લા પંચાયતના ઉમેદવાર, એક પણ ઉમેદવાર છે એ ડગ્યા નહીં, અડીખમ રહ્યા. આ સાચી કોંગ્રેસ છે. આ કોંગ્રેસના વફાદાર યોદ્ધાઓ છે, લડાયક યોદ્ધાઓ છે. આ ભાજપની શામ દંડ ભેદની નીતિથી ડરે એમ નથી અને પીછેહટ કરે એમ નથી. એટલે હું કૌશિકભાઈ વેકરિયાને કહેવા માંગુ છું, તમે મિનિસ્ટરનો પાવર બતાવ્યો, તમે સત્તાનો તાપ બતાવ્યો, છતાં પણ અમરેલી તાલુકા પંચાયતના 18 સીટના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અને જિલ્લા પંચાયતના 4 ઉમેદવાર છે અડીખમ રહ્યા. તમારી સત્તા આગળ, તમારી પોલીસ આગળ, તમારા ભાજપના ગુંડાઓ આગળ કોંગ્રેસ પક્ષના લડાયક યોદ્ધાઓ ઝૂક્યા નથી. એટલે હવે ચૂંટણી મેદાનમાં આવો અને આર પારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પક્ષ અમરેલી તાલુકાની અંદર તૈયાર છે. અને અમરેલી તાલુકાની જનતાએ હવે મન મનાવી લીધું છે. આ ભાજપની સરમુખશાહી, આ ભય ભ્રમ ને ભ્રષ્ટાચારથી, આ ભાજપના નેતાઓથી ને ભાજપના પક્ષથી અમરેલી તાલુકાની જનતા છે ત્રાહીમામ પોકારી ગઈ છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમરેલી તાલુકાના 71 ગામની જનતાએ મન બનાવી લીધું છે કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને વિજેતા બનાવવા છે. અમરેલી તાલુકા પંચાયત અને અમરેલી જિલ્લા પંચાયત જ્યારે કોંગ્રેસની બનવા જઈ રહી છે, ત્યારે દરેક મતદારો પણ પોતાનો સિંહ ફાળો આપે. આ દેશની લડાઈમાં, આ લોકશાહીની લડાઈમાં, આ સત્યની લડાઈમાં અમરેલી તાલુકાના 71 ગામના મતદારો છે એ કોંગ્રેસ પક્ષની સાથે છે. અમરેલી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસની બનવા જઈ રહી છે. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.